हेलो विद्यार्थी मित्रों, आज आप चेप्टर 9 केटला वक्त में भाग 5 मोटी संख्या ना गुणाकार जोईशुं। वर्ग माना दरेक विद्यार्थी ने 2 चॉकलेट आपवामां आवी। केटली चॉकलेट आपवामां आवी? 2। जो वर्ग में 34 विद्यार्थी होय तो कुल केटली चॉकलेट आपवामां आवी हशे? मैं आवती काले कीधुं हतुं के एक विद्यार्थी ने 2 चॉकलेट एटले एक विद्यार्थी नु आप्यु छे अने 34 विद्यार्थी नु शोधवानु छे, तो शुं करवानु? गुणाकार। अहीं आपणने मोटी संख्याना गुणाकार कीधा छे। अत्यार सुधी आपणे 4 × 2 = 8 जे आपणा घड़ियामां आवे छे ते गुणाकार जोया हता, परंतु अहीं मोटी संख्याना गुणाकार आजे आपणे शीखीशुं। हवे एक विद्यार्थी ने 2 चॉकलेट आपवामां आवे तो वर्ग में 34 विद्यार्थी छे, तो 34 विद्यार्थी ने आपवा माटे केटली चॉकलेट जोईए ते आपणे शोधवानुं छे। तो अहींया शुं थशे? 34 × 2। हा, 34 × 2 छे, आने एकम कहेवाय, आने दशक कहेवाय अने आने एकम कहेवाय। एकम दशक तो बधाने खबर छे, तो एकम अने एकम ए बन्नेनो शुं करवानुं? गुणाकार। पहला आ बन्नेनो गुणाकार करवानो, पछी आ बन्नेनो गुणाकार करवानो। एकमनो एकम साथे, पछी एकमनो दशक साथे। तो 2 × 4 = 8 अने 2 × 3 = 6। समझ पड़ी? 2 નો 4 સાથે, 2 નો 3 સાથે, એકમનો એકમ સાથે, એકમનો દશક સાથે, આવી રીતે તમારે ગુણાકાર કરવાનો છે। પછી આપણે બીજી સંખ્યા લઈએ કે 23 × 2। હવે અહીંયા 3 એ એકમ છે, 2 એકમ છે અને આ 2 શું છે? દશક છે। આ એકમ છે, આ દશક અને આ એકમ, તો આ 2 છે એનો કેની સાથે થશે? 3 સાથે, એકમનો એકમ સાથે। તો 2 × 3 = 6 અને એકમનો દશક સાથે, તો 2 × 2 = 4। સમજ પડી બધાને? તો કુલ વિદ્યાર્થીને ચોકલેટ આપવામાં આવે કે બધા જ વિદ્યાર્થીને, 34 વિદ્યાર્થીઓને ચોકલેટ આપવામાં આવે તો જવાબમાં કેટલા આવશે? 68 ચોકલેટ જોઈએ। 34 × 2 એટલે 34 વખત 2, 30 વખત 2 એટલે 60 થાય, તેથી જવાબ 60 કરતાં મોટો હોય। 40 વખત 2 એટલે 80 થાય, તેથી જવાબ 80 થી નાનો હોય, તો જવાબ શું છે? જુઓ, 30 વખત 2 એટલે જવાબમાં કેટલા આવે? 60, 30 × 2 = 60 અને 40 વખત 2 એટલે જવાબમાં શું આવે? 80। તો 80 કરતાં જવાબ તો કેવો હશે? નાનો। સંખ્યા 30 કરતાં મોટી છે, 40 કરતાં કેવી છે? નાની છે। 34 30 કરતાં મોટી અને 40 કરતાં નાની થાય ને, તો 60 કરતાં મોટો જવાબ થશે અને 80 કરતાં નાનો થશે, તો જવાબમાં શું આવ્યું હતું? 68। સમજ પડી બધાને? આપણે 34 વખત 2 કેવી રીતે મેળવી શકીએ? તો અહીંયા બીજી છોકરી એમ કે છે કે હું જાણું છું, જો ભારતીએ લખ્યું 30 અને 4, તેને 34 ને 2 ભાગમાં વિભાજિત કર્યા, 30 અને 4, તો આ શું છે? 2 ભાગમાં વિભાજિત કર્યા 30 અને 4। જુઓ, 34 એટલે 30 અને 4 = 30 + 4 કરીએ તો 34 થાય। ભારતીએ પછી લખ્યું કે 2 × 30 અને 2 × 4, આ 4 ને 2 વડે ગુણ્યા અને 30 ને 2 વડે ગુણ્યા, એટલે 3 × 2 = 6 અને પાછળ 1 શૂન્ય મૂકી દેવાની, એટલે 30 × 2 = 60 અને 2 × 4 = 8। આ 60 અને 8 થઈ ગયા। પછી પણ જવાબ શું છે? કે 30 વાર 2 એટલે 60 અને 4 વાર 2 એટલે 8 થાય। ફક્ત ખાનામાંની સંખ્યાનો સરવાળો કરો અને તમને જવાબ મળી જશે કે 60 + 8 = 68 થાય, કુલ 68 ચોકલેટ હશે। સમજ પડી? આપણે અહીંયા ઊભો ગુણાકાર કરી દીધો છે, અહીંયા આપણને ગુણાકાર કરીને સરવાળો કરીને બતાવ્યું છે, પણ આપણી ઇઝી રીત એ ગુણાકાર કરવામાં છે, એટલે બધા વિદ્યાર્થીઓએ ગુણાકાર શીખવાનો છે। સરળ તે સરળ છે। અહીં આપણને પેલા 2 સંખ્યામાં, એટલે કે 34 ના 2 ભાગમાં વિભાજિત કર્યા, પછી બંને સંખ્યાને 2 વડે ગુણાકાર કર્યો
અને જે જવાબ આવ્યો તે બંનેનો શું કરી નાખ્યો સરવાળો કરી નાખ્યો બોલું તો આપણે સીધો જ જવાબ થઈ જાય કે 34 × 2 સમજ પડી જ્યારે કોઈ પણ એક સંખ્યાની કિંમત આપેલી હોય કોઈ પણ વસ્તુની સંખ્યા આપેલી હોય અને એક કરતાં વધારે વસ્તુનું શોધવાનું હોય તો હંમેશા ગુણાકાર કરવો સમજ પડી પ્રવાસમાં દરેક વિદ્યાર્થીને 4 ફળ આપવામાં આવ્યા કુલ 23 વિદ્યાર્થી હતા દરેક વિદ્યાર્થીને કેટલા ફળ આપ્યા 4 એટલે એક વિદ્યાર્થીને 4 ફળ થયા એવા કેટલા વિદ્યાર્થીને આપવાના છે 23 વિદ્યાર્થીને તો આપેલ કુલ ફળની સંખ્યા શોધો હવે જો પ્રવાસમાં ગયેલા વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે 23 દરેક વિદ્યાર્થીને આપવામાં આવેલ ફળ કેટલા છે 4 એક વિદ્યાર્થીને 4 આપવામાં આવ્યા તો 23 વિદ્યાર્થીનું શોધવાનું છે કુલ ફળની સંખ્યા 23 × 4 આપણે આગળ જોયું હતું કે 34 × 2 એટલે સમજ પડી ગઈ બધાને હવે અહીંયા 23 × 4 કરીએ તો 23 × 4 એકમનો એકમ સાથે એકમનો દશક સાથે તો 4 × 13 = 12 વધી પડી 1 હવે જો અહીંયા વધીવાળા આવ્યા છે જ્યારે એકમ અને એકમનો ગુણાકાર કરો ત્યારે જો વધી આવતી હોય તો સરવાળાની જેમ એકમની આગળની સંખ્યા એટલે કે દશકની સંખ્યા ઉપર વધી મૂકવાની થાય તો 4 × 13 = 12 બારનો શું એકમનો 12 છે એમાં એકમનું સ્થાન નીચે મૂકવાનું અને દશકને ક્યાં વધીમાં આગળ લઈ જવાનું બેની ઉપર 1 આવશે હવે આ બંનેનો ગુણાકાર કરવાનો તો 4 × 2 = 8 સરવાળામાં આપણે સરવાળો કરીએ ત્યારે વધી પ્લસ કરતા અહીં ગુણાકારમાં આપણે બે સંખ્યાનો ગુણાકાર કરીએ તો વધીને શું કરવાની પ્લસ કરવાની તો 4 × 2 = 8 8 + 1 = કેટલા થશે 9 સમજ પડી બધાને તો આ આપણી ઈઝી રીત છે જે બધા વિદ્યાર્થીઓએ ધ્યાન રાખવાનું છે હજી એક વખત જોઈ લો કે એકમ અને એકમનો ગુણાકાર પછી એકમ અને દશકનો ગુણાકાર જ્યારે વધીવાળી સંખ્યા આવતી હોય કે એકમ અને દશકમાં જવાબ આવતો હોય ત્યારે એકમનું સ્થાન છે તે નીચે મૂકવાનું અને દશકને વધીમાં લઈ જવાની એટલે એકમ 2 છે તો 2ને નીચે દશક 1 છે તો 1ને વધીમાં પછી એકમ અને દશકનો ગુણાકાર કરીએ તો 4 × 2 = 8 8 × 1 = 9 તો જવાબમાં શું આવશે 92 હવે નીચે આપણને કઈ રીતે સમજાવ્યું છે કે 23 × 4 એટલે 23 × 4 થાય 20 × 4 એટલે 80 80 થાય તેથી જવાબ 80થી વધુ આવશે અથવા તો 100થી નાનો હશે શું તમે કહી શકો કે જવાબ 100થી નાનો કેમ હશે અહીં આપણને એમ કીધું કે 23 વિદ્યાર્થી છે તો 23 × 4 એટલે 23 × 4 કેટલા થાય 4 23 ને 4 ગુણાકાર કરવાનો એટલે 23 × 4 અથવા તો 23 + 23 + 23 + 23 એટલે 23 નો 4 સરવાળો કરવાનો પુનરાવર્તિત સરવાળો કરવાનો 20 × 4 એટલે કે 80 થાય આ 23 છે એને વિભાજિત કરી નાખ્યા 20 અને 3 વિભાજિત કરી નાખ્યા એટલે જવાબ 80 કરતાં કેવો આવશે વધારે આવશે અને 100 કરતાં નાનો આવશે એટલે આપણે જવાબમાં કેટલા આવ્યા 92 આપણે જવાબ મેળવી શકીએ તો ચાલો ભારતીની રીતથી જવાબ મેળવવાનો પ્રયત્ન કરીએ અહીંયા બે સંખ્યામાં વિભાજિત કરી નાખીએ 1 20 અને 1 3 20 + 3 એટલે 23 થઈ ગયા તો 20 × 1 વિદ્યાર્થીને કેટલા ફળ આપવામાં આવે છે 4 તો 20 ને 4 ગુણાકાર કર્યો અને 3 નો 4 ગુણાકાર કર્યો એટલે 80 અને 12 આવી ગયા આ બંનેનો શું કરી નાખ્યો સરવાળો કરી નાખ્યો એટલે જવાબમાં શું આવ્યો 92 આટલી લાંબી રીત ન કરીએ અને 23 × 4 કરી નાખીએ તો આપણને ઝડપથી જવાબ મળી જશે તો જવાબમાં શું આવ્યું 92 સમજ પડી મહાવરો ગુણાકાર કરો 22 × 3 તો અહીંયા આપણે ગુણાકાર કરીએ કે 22 × 3 તો 3 નો એકમ સાથે 3 નો દશક સાથે 3 × 2 = 6 3 × 2 = 6 તો જવાબમાં કેટલા આવશે 66 21 × 4 તો 4 × 1 = 4 4 × 2 = 8 તો કેટલા થશે 84 11 × 5 = 55 હવે જ્યારે આ 20 આપેલા છે
तो पाछळ केटली छे शून्य छे। तो ज्यारे आवी रकम होय के अहींया 2 गुणिया 40 होय कोई पण संख्यानी पाछळ शून्य होय तो ते शून्य थोड़ी वार काढी नाखवानी एटले 2 चोक केटला थाय 8 अहींया 1 शून्य छे तो केटली शून्य मूकी देवानी 1 जवाबमां केटला आव्या 80। हवे 26 गुणिया 4 तो 26 गुणिया 4 तो 4 6 24 નો ચોકડો વધી પડી 2। હવે જો હજી એક વખત શીખી લ્યો કે જ્યારે એકમનો ગુણાકાર કરીએ તો વધી આવતી હોય તો તે દશકના સ્થાન પર મૂકવાની, પછી એકમ અને દશકનો ગુણાકાર કરીએ ત્યારે એ વધીને શું કરવાનું છે, પ્લસ કરવાની છે। તો 4 2 8 8 ને 2 10 તો જવાબ કેટલો આવ્યો 104। 25 તેરી 75 પછી 35 ગુણ્યા 3 35 ગુણ્યા 3 એટલે કેટલા થશે 105। 32 ગુણ્યા 5 એટલે કેટલા થશે 32 ગુણ્યા 5 5 2 10 ની 0 વધી પડી 1 5 3 15 ને 1 16 તો કેટલા થશે 160। હવે 43 ગુણ્યા 2 એટલે કેટલા થશે 86। 24 ગુણ્યા 2 એટલે કેટલા થશે 48। 30 ગુણ્યા 5 એટલે કેટલા થશે 150। હવે જો અહીંયા શૂન્ય આવેલી છે તો શૂન્યને થોડીક વાર સાઈડમાં મૂકી દઈએ તો 5 તેરી 15 અને 15 મૂકી દીધા 1 શૂન્ય છે તો 1 શૂન્ય મૂકી દેવાની। હવે જો અહીંયા 30 ગુણ્યા 50 હોય તો 2 શૂન્ય થઈ તો પેલા 5 તેરી 15 અને બંનેની એક એક શૂન્ય છે તો કેટલી શૂન્ય મૂકી દેવાની 2, સમજ પડી। પછી 23 ગુણ્યા 9 તો 207। 38 ગુણ્યા 2 એટલે 76। 24 ગુણ્યા 5 બરાબર 120। 48 ગુણ્યા 4 બરાબર 192 અને 58 ગુણ્યા 2 બરાબર 116। આ બધી જ સંખ્યાનો ગુણાકાર તમારે જાતે કરીને જવાબ લખવાનો છે એટલે બધા વિદ્યાર્થીઓને ગુણાકાર આવડી જાય, સમજ પડી। બીજું, પહેલા જવાબનું અનુમાન કરો અને પછી ગણો। પહેલા અનુમાન કરવાનું છે પછી ગણવાનું છે। એક ફૂલને 5 પાંખડીઓ છે, એક ફૂલછડીમાં 23 ફૂલો છે તો એક ફૂલછડીમાં કેટલી પાંખડીઓ છે। હવે એક ફૂલને કેટલી પાંખડી છે 5, એવા કેટલા ફૂલ છે 13। એક પાંખ એક ફૂલનું આપ્યું છે, 13 ફૂલનું શોધવાનું છે તો શું કરવાનો ગુણાકાર, તો 13 ગુણ્યા 5। 5 તેરી 15નો પાંચડો વધી પડી 1, 5 એકા 5 ને 1 6, 13 પંચા 65। તો એક ફૂલછડીમાં 65 પાંખડીઓ છે। જ્યારે આવી રીતે રકમ આપેલી હોય ત્યારે નીચે આવું વાક્ય ફરજિયાત લખવાનું રહેશે। એક પુસ્તકને 64 પાના છે, આવા 8 પુસ્તકોને કુલ કેટલા પાના થાય। એક પુસ્તકને 64 પાના છે, એવા કેટલા પુસ્તક છે 8, તો એકનું આપેલું છે 8નું શોધવાનું છે તો શું કરવાનું, 64 ગુણ્યા 8, 8 ચોક 32નો બગડો વધી પડી 3, 8 6 48, 48 ને 3 51, તો કુલ 512 પાના થાય। સભામાં વિદ્યાર્થીઓ હારમાં ઊભા રહે છે, આવી કુલ 6 હાર છે, દરેક હારમાં 17 વિદ્યાર્થીઓ હોય તો કુલ કેટલા વિદ્યાર્થી છે। એક હારમાં કેટલા વિદ્યાર્થી છે 17, એવી કેટલી હાર છે 6, એક હારનું આપ્યું છે 6 હારનું શોધવાનું છે તો શું કરવાનું ગુણાકાર, કે 17 ગુણ્યા 6, તો 6 7 42નો બગડો વધી પડી 4, 6 એકા 6, 6 ને 4 10, તો
कुल केटला विद्यार्थीओ छे? कुल 102 विद्यार्थीओ छे। समझ पड़ी? एक भात में त्रण फूल छे, कापड़ना एक टुकड़ा में आवी 17 भात छे, तो कापड़ में कुल केटला फूल हसे? एक भात में केटला फूल छे? त्रण। एवा एक टुकड़ा में केटली भात छे? 17। तो एक नु आपेलू छे, 17 नु शोधवानु छे, तो 17 × 3, 3 × 7 = 21 नो एकड़ो वधी पड़ी 2, 3 × 1 = 3, 2 = 5, तो कापड़ में 51 फूल हसे। समझ पड़ी बधाने?